હેલો સ્ટુડન્ટ્સ, વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસમાં આપણે મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ બ્રેકિંગ સિસ્ટમ ચેપ્ટર વિશે ભણતા હતા. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે જીટીયુમાં મોસ્ટલી પૂછાયેલા એક ક્વેશ્ચન છે ટેસ્ટિંગ ઓફ બ્રેકિંગ સિસ્ટમ, બરાબર? તો એના વિશે આપણે ચર્ચા કરીશું. તો ટેસ્ટિંગ ઓફ બ્રેકિંગ સિસ્ટમ ભણતા પહેલાં આપણે બે ઇમ્પોર્ટન્ટ ટેસ્ટિંગ પેરામીટર્સ વિશે જાણીશું. તો બ્રેકનું પરફોર્મન્સ ચેક કરવા માટે બે પેરામીટર હોય છે. પહેલો છે સ્ટોપિંગ ટાઈમ. The time elapsed between the moment the brake force is applied to the pedal and the vehicle stops, considering full stop. એટલે કે જ્યારે આપણે બ્રેક પેડલ ઉપર ફોર્સ લગાવીએ એના પછી આપણું વ્હીકલ સ્ટોપ થાય એ બંને વચ્ચે લાગતા સમયને સ્ટોપિંગ ટાઈમ કહીશું. સેકન્ડ છે સ્ટોપિંગ ડિસ્ટન્સ. ધ ડિસ્ટન્સ કવર્ડ બાય વ્હીકલ ફ્રોમ ધ મોમેન્ટ. સેકન્ડ છે સ્ટોપિંગ ડિસ્ટન્સ. ધ ડિસ્ટન્સ કવર્ડ બાય વ્હીકલ ફ્રોમ ધ મોમેન્ટ when driver begins to actuate the brake control until the moment the vehicle stops. એટલે કે જ્યારે ડ્રાઈવર બ્રેક પેડલ પ્રેસ કરે ત્યારેથી લઈને આપણું વ્હીકલ સ્ટોપ થાય તો એ બંને વચ્ચેના અંતરને સ્ટોપિંગ ડિસ્ટન્સ કહીશું. તો હવે આપણે જોઈએ ટેસ્ટ ફોર મેઝરિંગ બ્રેક એફિશિયન્સી. એટલે કે બ્રેકની એફિશિયન્સી મેઝર કરવા માટેના ત્રણ ડિફરન્ટ ટેસ્ટ હોય છે. એ આપણે વન બાય વન જોઈશું. પહેલો ટેસ્ટ છે સ્ટોપ ટેસ્ટ. આ ટેસ્ટમાં વ્હીકલને 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવામાં આવે છે અને એ સ્પીડ ઉપર બ્રેકને એપ્લાય કરવામાં આવે છે. તો આ ટેસ્ટના અંદર 4 પોઈન્ટ્સને આપણે કન્સિડર કરીશું. ફર્સ્ટ, ટાઈમ ટેકન ફોર વ્હીકલ ટુ સ્ટોપ. સેકન્ડ, એપ્રોક્સિમેટ ડિસ્ટન્સ ટ્રાવેલ્ડ. થર્ડ, સ્કીડિંગ ઓર પુલિંગ ઓફ વ્હીકલ ટુ વન સાઇડ. એન્ડ ફોર્થ, ઇક્વલ રબ માર્ક્સ ઓફ ઓલ 4 વ્હીલ્સ ઓન રોડ. એટલે કે વ્હીકલને સ્ટોપ કરવા માટે કેટલો ટાઈમ લાગ્યો, કેટલું ડિસ્ટન્સ એને ટ્રાવેલ કર્યું, જ્યારે બ્રેક લગાડીએ છીએ ત્યારે વ્હીકલનું સ્કીડિંગ થાય છે કે વ્હીકલ એક બાજુની તરફ ખેંચાઈ જાય છે કે પછી 4 વ્હીલ્સના જે રબ માર્કિંગ હોય છે એ ઇક્વલ છે કે નહીં એ ચેક કરવામાં આવે છે. If vehicle is satisfying all above points, the brakes are considered to be good, otherwise requires adjustment. So હવે બીજો ટેસ્ટ જોઈશું સ્ટોપ વોચ ટેસ્ટ. આ ટેસ્ટમાં vehicle is driven at 50 to 60 kilometers per hour. When vehicle passes certain marks like electric pole or any other mark on road, then brakes are applied. As soon as vehicle passes through that mark, the stopwatch is put on position and the watch stopped when the vehicle stopped completely. The distance from the mark to the distance covered during stopping the vehicle is measured. એટલે કે વ્હીકલને 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવામાં આવે છે અને એના પછી બ્રેક એપ્લાય કરીએ એ ટાઈમે
આપણે સ્ટોપવોચ સ્ટાર્ટ કરીએ છીએ અને જ્યારે વ્હીકલ સ્ટોપ થાય ત્યારે આપણે સ્ટોપવોચને બંધ કરીએ છીએ. તો આ બંને વચ્ચેના જે સ્ટોપવોચમાં જે ઓન અને ઓફનો જે ટાઈમ હોય છે એ ટાઈમ આપણે મેજર કરતા હોઈએ છીએ. તો એ ટાઈમ ઉપરથી એટલે કે બ્રેકિંગ ટાઈમ ઉપરથી આપણે એની ઇફિશિયન્સી કેલ્ક્યુલેટ કરીએ છીએ. થર્ડ નંબરનો ટેસ્ટ ડિસેલરેશન ટેસ્ટ. તો ડિએસેલરેશન એટલે કે આપણે જ્યારે વ્હીકલને સ્ટોપ કન્ડિશનમાં લાવીએ છીએ એટલે બ્રેક દબાવીએ છીએ ત્યારે વ્હીકલની સ્પીડમાં ઘટાડો થાય છે એને કહેવામાં આવે છે ડિસેલરેશન. ઓકે, તો બ્રેકની ઇફિશિયન્સી મેજર કરવા માટે ટેપલી બ્રેક મીટર આપણે અહીંયા આકૃતિમાં જોઈ શકીએ છીએ એનો ઉપયોગ કરીએ છીએ. તો આ મીટરની ઉપર એટલે ઉપરના ભાગમાં એક વિન્ડો હોય છે એટલે કાચનું વિન્ડો હોય છે કે જેના અંદર રીડિંગ આપણે મેજર કરતા હોઈએ છીએ. A pendulum is fixed in the center of a graduated ring scale, reading of which can be read from inspection cover. એટલે કે આ મીટરના અંદર એક પેન્ડ્યુલમ આપેલું હોય છે સેન્ટરના અંદર. The complete box is filled with oil so that the pendulum does not vibrate. A reading could be easily read. ઓકે, કે આ બોક્સના અંદર આપણે ઓઇલ ભરી અને એના અંદર આ મીટરને આપણે મૂકી દઈએ છીએ. ધ મીટર ઇઝ પ્લેસ્ડ ઇન ધ વ્હીકલ એન્ડ આફ્ટર ધ બ્રેક્સ આર એપ્લાય. એટલે કે મીટરને વ્હીકલના અંદર વ્યવસ્થિત જગ્યાએ વ્હીકલના જે ફ્લોર હોય ત્યાં આપણે એને ફિક્સ કરીએ છીએ, બરાબર, અને પછી આપણે બ્રેક એપ્લાય કરીએ છીએ. ધ પેન્ડ્યુલમ મૂવ્સ ડ્યુ ટુ ડિસેલરેશન મૂવિંગ અલોંગ વિથ ઇટ. એટલે કે જ્યારે ડિસેલરેશન કરવામાં આવે વ્હીકલનું ત્યારે એનું પેન્ડ્યુલમ છે એની મૂવમેન્ટમાં આવે છે. ડ્યુરિંગ બ્રેકિંગ ઓપરેશન મેક્સિમમ રીડિંગ ઇઝ નોટેડ વિચ ડાયરેક્ટલી ગીવ્સ બ્રેકિંગ ઇફિશિયન્સી. એટલે કે બ્રેકિંગ ઓપરેશનના અંદર આપણે આ મીટરથી બ્રેકિંગ ઇફિશિયન્સી મેજર કરી શકીએ છીએ. ઓકે, તો આ 3 પ્રકારના ટેસ્ટ હતા કે જે બ્રેક ઇફિશિયન્સી મેજર કરવા માટેના હતા. હવે આપણે જોઈશું ટેસ્ટ કેરીડ આઉટ ફોર ટેસ્ટિંગ બ્રેક. એટલે કે જ્યારે નવી બ્રેક ડિઝાઇન કરવામાં આવે છે, જ્યારે બ્રેકને વ્હીકલના અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે ત્યારે એના અલગ અલગ પેરામીટર્સ આપણે જોઈ ગયા. એના ઉપરથી આપણે એ બ્રેકનું ટેસ્ટિંગ કરવામાં આવે કે આ બ્રેક આ વ્હીકલ માટે છે કે નહીં. ઓકે, સો પહેલો ટેસ્ટ છે ટાઈપ ટી ટેસ્ટ, એટલે કે ડાયનામિક પરફોર્મન્સ ટેસ્ટ. તો એની પ્રોસેસ જોઈશું. ધ ટેસ્ટ ઇઝ conducted at initial speeds and load conditions as specified in the standard. એટલે કે જ્યારે બ્રેકનું ટેસ્ટિંગ કરવાનું તેના ટેસ્ટિંગ સ્ટાન્ડર્ડ્સ આપેલા હોય છે, તો એ ટેસ્ટિંગ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે એની સ્પીડ શું હોવી જોઈએ, એના લોડ કન્ડિશન શું હોવી જોઈએ, એ બધું ડિફાઇન કરેલું હોય છે. આપણે એ જ આંકડાઓને આપણે આપણા ટેસ્ટના અંદર લેવાના હોય છે. ધ વ્હીકલ ઇઝ સ્ટાર્ટેડ and speed is picked up slightly above the specified initial test speed. As the vehicle reaches near the test area, vehicle speed is maintained slightly above the specified initial speed. The throttle is closed fully and the drive is disengaged by declutching or otherwise. એટલે કે આમાં વ્હીકલને એની ઇનિશિયલ સ્પીડ હોય છે ટેસ્ટ સ્પીડ એના કરતાં થોડી વધારે સ્પીડ ઉપર રન કરવામાં આવે છે અને જ્યારે વ્હીકલ આપણા જે ટેસ્ટ એરિયા હોય છે ત્યાં પહોંચે ત્યાં સુધીમાં આપણે ઇનિશિયલ સ્પીડ કરતાં વધારે સ્પીડ ઉપર એને મેન્ટેન કરવામાં આવે છે, બરાબર. અને એ ટાઈમે આપણે વ્હીકલને ડ્રાઈવ લાઇનમાંથી ટોટલી ડિસએન્ગેજ કરીએ છીએ, એટલે કે ક્લચ દબાવીને આપણે એને ફ્રીલી મૂવમેન્ટ આપીએ છીએ અને થ્રોટલ આપતા નથી અને રગડવા દઈએ છીએ. ઇફ રેકોર્ડિંગ ડિવાઇસીસ ઓફ ડિસ્ટન્સ સ્પીડ ઓર ડિસેલરેશન આર નોટ ઓટોમેટિક then the devices are started when the speed of the vehicle drops within the allowable range of initial speed.
The brake control is applied rapidly, continuously and smoothly so as to bring the vehicle to halt. એટલે કે ડિસ્ટન્સ મેઝરિંગ ડિવાઇસ, સ્પીડ મેઝરિંગ ડિવાઇસ, ડિસેલરેશન મેઝરિંગ ડિવાઇસીસને આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને જ્યારે વ્હીકલ આપણું ઓટોમેટિક ઇનિશિયલ સ્પીડ કરતાં ઓછી સ્પીડમાં રેન્જમાં આવશે ત્યારે આપણે બ્રેક પેડલને પ્રેસ કરીએ છીએ રેપિડલી, કન્ટિન્યુઅસલી અને સ્મૂથલી, કે જેથી વ્હીકલ આપણું સ્ટેડી કન્ડિશનમાં આવી જાય. The test is repeated as described above, increasing the control force. એટલે કે આપણે ટેસ્ટને રિપીટેડ કરીશું. જ્યારે વ્હીકલ આપણા ઓટોમેટિક લોક ના થાય તો આપણે કંટ્રોલ ફોર્સને વધારીશું, એટલે કે એપ્લાયડ ફોર્સને વધારીશું. અને જ્યારે વ્હીલ્સ ઓટોમેટિકલી લોક થઈ જાય ત્યારે આપણે કંટ્રોલ ફોર્સને ઘટાડીશું. તો આનાથી આપણને એક વ્હીકલ લોકિંગ કન્ડિશન મળશે અને એનું બેસ્ટ પરફોર્મન્સ આપણે એચીવ કરી શકશું. આફ્ટર એસ્ટાબ્લિશિંગ ધ કરેક્ટ કંટ્રોલ ફોર્સ by using this process, increasing the control force and decreasing the control force, the tests are repeated sufficient number of times such that 4 readings are available. Okay, so P type test ના અંદર આપણે આ રીતની પ્રોસેસ કરીશું. નેક્સ્ટ છે F type ટેસ્ટ, હીટ ફેડ ટેસ્ટ. તો આ ટેસ્ટમાં આપણે બ્રેકનું બિહેવિયર ચેક કરીશું આફ્ટર રિપીટેટિવ બ્રેકિંગ. તો રિપીટેટિવ બ્રેકિંગથી એની જે બ્રેકની ઇફેક્ટિવનેસમાં વધારો થાય છે કે ઘટાડો થાય છે with rise of temperature in brake. So the initial speed, control force and use of gear and clutch control are maintained as per the standard. After each stop, the vehicle is immediately accelerated to reach the initial speed and maintained at the speed till the initiation of the next stop. એટલે દરેક સ્ટોપ ઉપર આપણે વ્હીકલને સ્ટેડી કન્ડિશનમાંથી ઇમિડિયેટલી આપણે એને એસેલરેશન આપીશું કે જ્યાર સુધી એની ઇનિશિયલ સ્પીડ એચીવ ના થાય. અને જ્યારે એ ઇનિશિયલ સ્પીડ એચીવ થઈ જાય ત્યારે આપણે નેક્સ્ટ સ્ટોપ ઉપર એને સ્ટોપ કરીશું. તો ડિસ્ટન્સ બિટવીન સક્સેસિવ સ્ટોપ ઇઝ 1000 મીટર. તો બે સ્ટોપ વચ્ચેનું ડિસ્ટન્સ આપણે 1000 મીટર રાખીશું. અને જ્યારે આપણે બ્રેકિંગ કરતા હોય ત્યારે થ્રોટલને આપણે ફૂલ્લી ક્લોઝ રાખીશું. બરાબર, તો આ રીતે 10 રિપીટેટિવ સ્ટોપ આપણે રાખીશું. અને એના પછી આપણે આગળનો જે પી ટાઈપનો ટેસ્ટ હતો એ ટેસ્ટ આપણે અહીંયા કેરીડ કરીશું, એટલે મેજર કરીશું. બરાબર, તો આના ઉપરથી આપણને સ્ટોપિંગ ડિસ્ટન્સ મળશે. બરાબર, અને આ ટેસ્ટને આપણે એક જ વખત કરીશું, હીટ ફેડ ટેસ્ટ. એન્ડ ધ લાસ્ટ ટેસ્ટ ઇઝ ટાઈપ W ટેસ્ટ, વોટર ફેડ ટેસ્ટ. તો આ ટેસ્ટના અંદર આપણે બ્રેક ઉપર વોટર કન્ડિશન એપ્લાયડ કરીને એનું પરફોર્મન્સ જોઈશું. બરાબર, તો બ્રેકિંગ પરફોર્મન્સ આપણે જનરલી વેટ સરફેસ ઉપર કરવું પડે છે. બરાબર, પણ આપણે આ ટેસ્ટ વેટ સરફેસ ઉપર નથી કરતા, પણ બ્રેક ઉપર આપણે વેટ સરફેસ એપ્લાયડ કરીએ છીએ. રોડને આપણે પાણીથી વેટ નથી કરતા, પણ આપણે બ્રેક ઉપર પાણી એપ્લાય કરીએ છીએ, નોટ એક્સીડિંગ 30 ડિગ્રી સેન્ટીગ્રેડ. ઓકે, સો એ બ્રેક ઉપર વોટરની એપ્લાય કરવાની જે પ્રોસેસ હશે એ એના સ્ટાન્ડર્ડમાં આપેલી છે કે આ રીતે વ્હીકલની બ્રેક ઉપર આ રીતે વોટરને આપણે એપ્લાય કરીશું. The vehicle is run at initial speed approximate to the test for a distance not less than 500 meter period to the point
at which the test is to commence without operation of brakes to be tested. એટલે કે વ્હીકલને આપણે ઇનિશિયલ સ્પીડ ઉપર રન કરાવીશું તો 500 મીટરથી ઓછું અંતર હોવું જોઈએ નહીં, વધારે અંતરથી આપણે એને રન કરાવવાનું સ્ટાર્ટ કરીશું. ધ વ્હીકલ ઇઝ બ્રેક આફ્ટર વેટિંગ ઓફ ધ બ્રેક્સ ફ્રોમ ધ ઇનિશિયલ સ્પીડ with control force as has been mentioned in the standard. The test consists of 50 stoppages with an interval of 120 seconds between two stoppages. During each stoppage, the mean deceleration value is calculated. એટલે કે જ્યારે વ્હીકલને આપણે જ્યારે વોટર એપ્લાય કરીએ છીએ, બ્રેક ઉપર જ્યારે પાણીનો છંટકાવ કરવામાં આવે છે ત્યારે એનું બ્રેકિંગ ડીએસેલેરેશન વેલ્યુ જે હોય છે, બરાબર, એ આપણે અહીંયા મેજર કરતા હોઈએ છીએ. તો આ પ્રકારના 3 પ્રકારના ટેસ્ટ આપણે કરતા હોઈએ છીએ બ્રેક ઉપર. થેન્ક યુ.